વેલકમ ટુ ક્વિક સ્ટડી ઇન ગુજરાતી. ક્વિક સ્ટડી ઇન ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું 18 મે 2020 કરંટ અફેર્સ. પરંતુ 18 મે 2020 કરંટ અફેર્સ જોતા પહેલાં આપણે દરરોજની જેમ અત્યારે 23 તારીખ સુધી KBC રજિસ્ટ્રેશન ચાલુ છે, તો KBC રજિસ્ટ્રેશનનો ક્વેશ્ચન આપણે સૌથી પહેલાં જોઈએ છીએ, ત્યારબાદ આપણે ક્વિઝ જોઈએ છીએ અને ત્યારબાદ આપણે કરંટ અફેર્સ પર જતા હોઈએ છીએ. ઓકે, શરૂ કરીએ છીએ આપણા KBCના ક્વેશ્ચનથી. KBCનો આજનો ક્વેશ્ચન છે, ધ નેમ ઓફ વિચ રિલિજિયસ કમ્સ ફ્રોમ ધ સંસ્કૃત રૂટ વર્ડ શિષ્ય મીનિંગ ડિસિપ્લિન. મતલબ સંસ્કૃતનો મૂળ શબ્દ જે શિષ્ય છે, જેનો અર્થ થાય છે શિસ્ત, તે કયા ધર્મનું નામ છે? તો મિત્રો, એ ધર્મનું નામ છે શીખિઝમ. શીખ ધર્મનો એક આ શબ્દ છે શિષ્ય. શિષ્ય શબ્દ જે છે એ શીખ ધર્મ, શિષ્ય ઉપરથી શીખ ધર્મ ઉતરી આવેલો છે. તો મતલબ આપણો આન્સર આજનો થશે KBC સ્પેસ બી સ્પેસ 25. એટલે મતલબ કે જે આપણી એજ હોય એ સ્પેસ મેલ ફિમેલ ઓર અધર્સ વોટ એવર યુ હેવ. ઓકે, એને 509093 પર સેન્ડ કરવાનો છે. એટલે કે 5090 પર KBC સ્પેસ બી સ્પેસ તમારી ઉંમર સ્પેસ તમારું જેન્ડર જે તે હોય. ઓકે, એ વસ્તુ તમારે આજે રાત્રે 9 વાગ્યા પહેલાં તમારે સેન્ડ કરવાનું છે. આજનો આપણો આન્સર છે શીખિઝમ. ઓકે, હવે શરૂ કરીએ છીએ આજની ક્વિઝ. કારણ કે ગઈકાલે આપણે કોઈ ક્વિઝ હતી નહીં, જેથી કરીને આજે એના આન્સર નથી. હવે આજની ક્વિઝનો કેટલો ક્વેશ્ચન છે, નકુલા પાસ કયા રાજ્યમાં આવેલો છે? તો મિત્રો, આપણને 5 ઓપ્શન આપવામાં આવેલા છે. બીજો ક્વેશ્ચન છે, ICMR રાષ્ટ્રીય એઇડ્સ સંશોધન સંસ્થા ક્યાં આવેલી છે? એના 5 ઓપ્શન છે. યુનાઇટેડ નેશન્સ વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશનનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? મિત્રો, 5 ક્વેશ્ચન છે, એમાંથી 3 થી 4 ક્વેશ્ચન એવા હોઈ શકે છે, 5 પણ ક્વેશ્ચન એવા હોઈ શકે છે કે જે આપણા વિડીયોમાંથી જ તમને મળી શકે છે. તો વિડીયોને પૂરો જુઓ, જેથી કરીને તમને આન્સરો આપવામાં પણ ઇઝી થઈ શકે. ખાદ્ય અને કૃષિ સંગઠનના ડાયરેક્ટર જનરલ કોણ છે? કેન્દ્રીય બજેટમાં 1 ફેબ્રુઆરી 2020 રોજ કમિટીની ભલામણના, કઈ કમિટીની ભલામણના આધારે ફંડ ઓફ ફંડની જાહેરાત કરવામાં આવેલી હતી? ઓકે, શરૂ કરીએ છીએ. હવે આજની ક્વિઝનો સૌથી પહેલો ક્વેશ્ચન છે કે COVID-19 રોગચાળા સામે લડવા માટે પીએમ કેર્સ ફંડ ટ્રસ્ટ દ્વારા કેટલી રકમ ફાળવવામાં આવેલી છે? તો મિત્રો, એ રકમ જે ફાળવવામાં આવેલી છે એ 3100 કરોડ પીએમ કેર્સ ફંડ ટ્રસ્ટ દ્વારા ફાળવવામાં આવેલી છે. હવે વાત કરીએ છીએ પીએમ કેર્સ ફંડ વિશેની, વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીશ્રીની અધ્યક્ષતામાં અને અન્ય પ્રધાનો જેવા કે સંરક્ષણ પ્રધાન, ગૃહપ્રધાન અને નાણાપ્રધાન દ્વારા તેમની સ્થાપના કરવામાં આવેલી છે. ક્યારે કરવામાં આવી? તો 27 માર્ચ 2020 રોજ પીએમ કેર્સની સ્થાપના કરવામાં આવેલી હતી. ઓકે, સેકન્ડ ક્વેશ્ચન છે, ICMR COVID-19ની અસરકારક સારવાર શોધવાના મદદ માટે WHO દ્વારા શરૂ કરવામાં આવેલી વૈશ્વિક સોલિડેરિટી ટ્રાયલની ઝડપી ટ્રેકવાળી રોલ શરૂ કરી છે. ભારતમાં અજમાયશ માટે રાષ્ટ્રીય સંકલન સ્થળ તરીકે કાર્યરત ICMR સંસ્થાનું નામ આપો. મિત્રો, આપ વિચારતા હશો કે 4-4 લીટીના ક્વેશ્ચનો કેમ લેવામાં આવે છે? કારણ કે આજકાલની એક્ઝામની અંદર ક્વેશ્ચન બહુ જ લાંબા હોય છે, જેથી કરીને તમારે ક્વેશ્ચનના સ્ટેટમેન્ટ પણ સમજવા જરૂરી હોય છે, જેથી કરીને આપણે આવા ક્વેશ્ચનને પણ પ્રેફર કરતા હોઈએ છીએ. ઓકે, હવે આનો આન્સર આપણનો થશે નેશનલ એઇડ્સ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ. હવે વાત કરીએ છીએ રાષ્ટ્રીય એઇડ્સ સંશોધન સંસ્થા, એટલે મતલબ કે નેશનલ એઇડ્સ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ વિશે, તો જેનું મુખ્ય મથક છે પુના મહારાષ્ટ્રની અંદર, જેના નિર્દેશક મતલબ ડિરેક્ટર છે સમીરન પાંડા. ઓકે, થર્ડ ક્વેશ્ચન છે, ચોખાના નિકાસને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્ર સરકારે એક નવું બાય ચોખા નિકાસ પ્રમોશન ફોરમની સ્થાપના કરી છે. એ ના બાય ચોખા નિકાસ પ્રમોશન ફોરમ, મતલબ રાઈસ એક્સપોર્ટ પ્રમોશન ફોરમ, જે કઈ સંસ્થાની આગેવાની હેઠળ કાર્ય કરશે? તો મિત્રો, એ અપેડા એટલે કે એગ્રીકલ્ચરલ એન્ડ પ્રોસેસ ફૂડ એક્સપોર્ટ પ્રમોશન ડેવલપમેન્ટ ઓથોરિટી હેઠળ એ કામ કરશે, જે કૃષિ અને પ્રોસેસ ફૂડ પ્રોડક્ટ એક્સપોર્ટ ડેવલપમેન્ટ ઓથોરિટી એ ભારત સરકારના કયા મંત્રાલય હેઠળ કામ કરે છે? તો મિત્રો, વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય હેઠળની એક સર્વોચ્ચ સંસ્થા છે, જે કૃષિ ઉત્પાદનોના નિકાસ પ્રમોશન માટે જવાબદાર છે. જેના ચેરમેન છે અત્યારે પવનસિંહ કે બોર ઠાકુર, ડિરેક્ટર છે તરુણ બજાજ, જે આપણે ગઈકાલે જ વાત થઈ હતી તરુણ બજાજ વિશે. એસ્ટાબ્લિશ એની કે સ્થાપના ક્યારે થઈ છે? ડિસેમ્બર 1985. હેડ ઓફિસ છે નવી દિલ્હીમાં. ડિસેમ્બર 1985થી મને એક વસ્તુ યાદ આવે છે કે ડિસેમ્બર 1885 એટલે કે ડિસેમ્બર 1885માં
કોની સ્થાપના થઈ હતી તમારે મને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. જલ જીવન મિશન હેઠળ ડિસેમ્બર 2022 સુધીમાં તમામ ગ્રામીણ પરિવારોને પાણી પહોંચાડવા માટે નળ જોડાણ આપવાનું વિચાર્યું છે તેવા ભારતીય રાજ્ય અથવા કેન્દ્ર શાસિત રાજ્યનું નામ જણાવો. તો મિત્ર, એ રાજ્યનું નામ છે હરિયાણા અને જમ્મુ કાશ્મીર. ઓકે, અહીંયા આપણને એક ફોટો આપવામાં આવેલો છે, જલ જીવન મિશન. હવે એની મિનિસ્ટ્રી અંદર લખેલી છે, જુઓ, મિનિસ્ટ્રી ઓફ જલશક્તિ, ડિપાર્ટમેન્ટ ઓફ વોટર રિસોર્સિસ, રિવર ડેવલપમેન્ટ એન્ડ ગંગા રિજ્યુએશન. ઓકે, તો મતલબ આ જે મિનિસ્ટ્રી છે એની અંદર જ આપણે એક આ જલ જીવન મિશન નામનું એક ડિસેમ્બર 2022 સુધીમાં તમામ ગ્રામીણ પરિવારોને પાણી પહોંચાડવા માટેનું એક મિશન લીધેલું છે. જલશક્તિ મંત્રાલય વિશે વાત કરીએ છીએ તો એના કેન્દ્રીય પ્રધાન છે, એટલે કે મતલબ કેબિનેટ મિનિસ્ટ્રી છે ગજેન્દ્રસિંહ શેખાવત પાસે. જ્યારે રાજ્યકક્ષાના મિનિસ્ટર છે MOS, મિનિસ્ટર ઓફ સ્ટેટ છે રતનલાલ કટારિયા. MSME રોકાણ અને ટર્નઓવરની દૃષ્ટિની માટે નવી વ્યાખ્યા નિર્ધારિત મુજબ મધ્યમ એકમોનો માપદંડ શું રહેશે? તો મધ્યમ એકમોનો માપદંડ રહેશે 20 કરોડ અને 100 કરોડ. ઓકે, હવે વાત કરીએ છીએ બિઝનેસ ઇન્ક્લુડિંગ MSME, એટલે કે MSMEની અંદર કયા કયા બિઝનેસ ઇન્ક્લુડ થાય છે. તો આપણને અહીં કને 16 પ્રકારના બિઝનેસ આપવામાં આવેલા છે. પહેલો બિઝનેસ છે ₹3 કરોડ્સ, કોલેટરલ ફ્રી ઓટોમેટિક લોન ફોર બિઝનેસ ₹20,000 કરોડ્સ, સબસિડરી ડેપ્સ ફોર MSME. મતલબ આ જે 16 પ્રકારના બિઝનેસ છે અને પૂરડી અને પોઝ કરી 16 પ્રકારના બિઝનેસ એક વખત જોઈ લેવા. ઓકે, હવે જો આ વાત કરીએ છીએ, આ આપણે એક વખત જોવું જરૂરી છે, કારણ કે એક્ઝિસ્ટિંગ એન્ડ રિવાઇઝ ડેફિનેશન ઓફ MSME, એટલે કે MSMEની જે પહેલાંની અને અત્યારની જે ડેફિનેશન છે એ ડેફિનેશનને શું ક્રાઇટેરિયા લેવામાં આવેલા છે. તો એક્ઝિસ્ટિંગ MSME જે માઇક્રો કહેવાય છે, માઇક્રો સ્મોલ એન્ડ મીડિયમ MSME, મતલબ માઇક્રો સ્મોલ એન્ડ મીડિયમ એન્ટરપ્રેન્યોરશિપ. ઓકે, તો હવે જે માઇક્રો હતા એનું ઇન્વેસ્ટમેન્ટ જો મેન્યુફેક્ચરિંગ સર્વિસ હોય અને સર્વિસ એન્ટરપ્રેન્યોર હોય તો મેન્યુફેક્ચરિંગની અંદર ઇન્વેસ્ટમેન્ટ લેસ ધેન 25 લાખ્સ હોવું જોઈએ એવું હતું, અને સર્વિસની અંદર લેસ ધેન 10 લાખ હોય તો એને માઇક્રોમાં લેતા હતા. હવે નવા ક્રાઇટેરિયા પ્રમાણે માઇક્રોમાં લેસ ધેન 1 કરોડ એન્ડ ટર્નઓવર લેસ ધેન 5 કરોડ હોય તો એને માઇક્રોમાં લેવામાં આવેલા છે. જ્યારે હવે અહીં જો વાત કરીએ છીએ, જો સ્મોલમાં આપણો જે ક્વેશ્ચન હતો એ મીડિયમ માટેનો હતો, એટલે આપણે મીડિયમ લાસ્ટમાં લીધેલું છે. માઇક્રો સ્મોલ અને મીડિયમ છે, તો સ્મોલવાળાનું જે હતું એ ઇન્વેસ્ટમેન્ટ 5 કરોડ અને સર્વિસ ડિપાર્ટમેન્ટમાં હોય તો ઇન્વેસ્ટમેન્ટ 2 કરોડ હતું. જ્યારે મીડિયમમાં જોવા જઈએ તો પહેલાંની વાત કરીએ છીએ, અત્યારે હવે આપણે મીડિયમ ઉપર આવી જઈએ કારણ કે ક્વેશ્ચન આપણો મીડિયમ પર છે. મીડિયમના મેન્યુફેક્ચરિંગ ડિપાર્ટમેન્ટ હતા 10 કરોડ્સ, જેના કરવામાં આવે છે 20 કરોડ્સ. જ્યારે સર્વિસ ડિપાર્ટમેન્ટના મીડિયમ હતું ઇન્વેસ્ટમેન્ટ 5 કરોડ. હવે જો અહીં સમજવાનું છે, જો પહેલાં ઇન્વેસ્ટમેન્ટના બેઝ પર હતું સર્વિસ ડિપાર્ટમેન્ટ, પરંતુ જે ક્લાસિફિકેશનની અંદર મેન્યુફેક્ચરિંગ એન્ડ સર્વિસને બંનેને મિક્સ કરી દેવામાં આવેલા છે નવા ક્રાઇટેરિયા પ્રમાણે. એક વાત ધ્યાન રાખજો, પહેલાં મેન્યુફેક્ચરિંગ ડિપાર્ટમેન્ટ અને સર્વિસ ડિપાર્ટમેન્ટ બંને જ અલગ અલગ રીતે જોવામાં આવતા હતા. જો અહીં આપણે જોઈ શકીએ છીએ, મેન્યુફેક્ચરિંગ ડિપાર્ટમેન્ટ અલગ છે અને સર્વિસ ડિપાર્ટમેન્ટ અલગ છે, અને બંનેનું ઇન્વેસ્ટમેન્ટ અલગ અલગ જોવામાં આવતું હતું. જ્યારે હવે જે જોવામાં આવે છે એ મેન્યુફેક્ચરિંગ અને સર્વિસ બંનેને કોમ્બો કરી દેવામાં આવેલો છે, એક જ સાથે બંનેને લેવામાં આવેલા છે, અને સાથે એમાં એક ટર્નઓવર નામનું એક નવું ફંક્શન એડ કરવામાં આવેલું છે. અહીં આપણે જોઈએ છીએ કે મીડિયમ જે કક્ષાની જે આપણો ક્વેશ્ચન છે એમાં આપણે ક્વેશ્ચનનો આન્સર જોયો છે 20 કરોડ એન્ડ 100 કરોડ. તો એ શું છે? તો મતલબ મેન્યુફેક્ચરિંગ એન્ડ સર્વિસ ડિપાર્ટમેન્ટમાં ઇન્વેસ્ટમેન્ટ 20 કરોડથી ઓછું હોવું જોઈએ અને ટર્ન ઓવર 100 કરોડથી ઓછું હોય તો એને MSME અંતર્ગત એ બિઝનેસને MSME અંતર્ગત લોન મળે છે. MSME અંતર્ગતના દરેક નિયમો ત્યાં લાગુ પડે છે. જ્યારે સ્મોલની અંદર પણ 10 કરોડ એન્ડ 50 કરોડ છે અને માઇક્રોની અંદર 1 કરોડ એન્ડ 5 કરોડનું ટર્નઓવર જોવા મળે છે. તો મિત્રો, આ રીતે આપણે MSME બિઝનેસમાં આવીએ છીએ કે નહીં એ વસ્તુ આ એક ક્રાઇટેરિયાના આધારે આપણે નક્કી કરી શકીએ છીએ. પરંતુ હવે એક વસ્તુ કહી શકાય છે કે MSME બિઝનેસની અંદર ઘણા બધા વ્યક્તિઓ, હવે ઘણા બધા બિઝનેસ એવા હશે કે જેને MSME બિઝનેસની ક્રાઇટેરિયાની અંદર નવી ડેફિનેશન પ્રમાણે એમાં લાભ મળશે. ઓકે, મેં નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ છીએ. નાણાપ્રધાન નિર્મલા સીતારમણે જાહેરાત કરી કે કોલેટરલ ફ્રી ઇમરજન્સી ક્રેડિટ લિનેટો MSMEની કેટલી રકમ છે? તો મિત્રો, એ MSMEની રકમ છે 3 લાખ. EPFO દ્વારા આવરી લેવામાં આવતી તમામ મથકો માટે વ્યવસાયો અને કામદારો માટે EPFનું યોગદાન હાલમાં 12%થી કેટલા ટકા સુધી ઘટાડવામાં આવેલું છે? તો મિત્રો, એ 10% સુધી ઘટાડવામાં આવેલું છે.
યુનાઇટેડ નેશન્સ વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશનના તાજેતરના અહેવાલ મુજબ 2019ની તુલનામાં આંતરરાષ્ટ્રીય પર્યટનમાં કેટલા ટકાનો ઘટાડો જોવા મળ્યો હશે? તો મિત્રો, એ જે ઘટાડો છે એ 60% રહી અને 80% સુધીનો ઘટાડો છે બીકોઝ ઓફ COVID-19. હવે વાત કરીએ છીએ યુનાઇટેડ નેશન્સ વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન વિશે. જો વાત કરીએ તો એક યુએનની વિશેષ એજન્સી છે. યુએન મતલબ યુનાઇટેડ નેશન્સ મતલબ સંયુક્ત રાષ્ટ્ર. ઓકે, જેના જવાબદાર ટકાઉ અને વૈશ્વિક સ્તરે એક્સેસિબલ પર્યટનના પ્રમોશન માટે જવાબદાર છે. કુલ મળીને ભારત સહિત ટોટલ 159 સભ્ય દેશો છે, જેનું મુખ્ય મથક મેડ્રિડ સ્પેનમાં જ આવેલું છે. સેક્રેટરી જનરલ છે જુરાબ પોલિલિકસવિલી. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના ગ્લોબલ ન્યુટ્રિશિયન રિપોર્ટ 2020 મુજબ ખાલી જગ્યા દ્વારા નિર્ધારિત વૈશ્વિક પોષણ લક્ષ્યો ચૂકી ગયેલા 88 દેશોમાં ભારત એક છે. મતલબ વૈશ્વિક જે પોષણ, જે ન્યુટ્રિશિયન જે વાત હોય છે, જે કુપોષણની વાત છે, એ કુપોષણના જે લક્ષ્યો આપવામાં આવેલા છે WHO દ્વારા, એ લક્ષ્યોને ઇન્ડિયા પણ ચૂકી ગયું છે. હવે એ લક્ષ્યો કઈ 2025 સુધીમાં એ લક્ષ્યોને ઇન્ડિયાએ અથવા દરેક દેશો જે છે એ દેશોને અત્યારે ટાર્ગેટ આપવામાં આવેલો છે કે જે લક્ષ્ય WHO દ્વારા આપવામાં આવેલા છે એ લક્ષ્યોને પાર કરવાનો પ્રયત્ન કરે. ગ્લોબલ ફોરેસ્ટ રિસોર્સ એસેસમેન્ટ 2020 મુજબ વર્ષ 2015-20માં જંગલની ખોટ દર ઘટીને આશરે 10 મિલિયન હેક્ટર થઈ ગઈ છે, જે 2010-15માં 12 મિલિયન હેક્ટર હતી. FRA 2020 બહાર પાડનાર સંગઠનનું નામ આપો તો FRA બહાર પાડનાર સંગઠનનું નામ છે ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન. યુનાઇટેડ નેશન્સ ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન વિશે જો વાત કરીએ છીએ તો એનો મુખ્ય મથક છે રોમ, ઇટલી. ડિરેક્ટર જનરલ છે ક્યુ ડોંગ્યુ. વર્ષ 2010-2020માં વિશ્વના કયા ભાગમાં જંગલ ખોટનો સૌથી મોટો વાર્ષિક દર નોંધાયેલો છે? એશિયામાં ચોખ્ખો લાભ સૌથી વધુ છે. જંગલ ખોટ નથી, એશિયામાં બેનિફિટ થયેલો છે. તો મિત્રો, આફ્રિકાની અંદર સૌથી વધુ જંગલમાં ખોટ થયેલી છે, જંગલમાં નુકસાન થયેલું છે. ભારતના રાજ્યનું નામ જણાવો જેણે 6 જિલ્લામાં 50,000 એકર ઉજ્જડ જમીનને આવક પેદા કરવાની પ્રવૃત્તિઓ માટે વાપરવા માટે માટીર સ્મૃતિ યોજના શરૂ કરી છે. તો મિત્રો, એ સ્મૃતિ યોજના શરૂ કરનાર પશ્ચિમ બંગાળ છે. હવે પશ્ચિમ બંગાળે એવી એક 6 જિલ્લાઓ, અલગ અલગ જિલ્લાઓ છે અને એ જિલ્લાઓની એવી જગ્યાઓ લેવામાં આવેલી છે અંદાજિત 50,000 એકર જેટલી ઉજ્જડ જગ્યા, પણ જ્યાં કે કોઈ જ જાતની આવક થતી નથી, કોઈ જ જાતનો એ જગ્યાનો વપરાશ નથી. તો એ જગ્યાઓને આવક પેદા કરવા માટે, પ્રવૃત્તિઓ કરવા માટે માટીર સ્મૃતિ યોજનાની શરૂઆત કરવામાં આવેલી છે. પશ્ચિમ બંગાળની રાજધાની કોલકાતા છે, જેના રાજ્યપાલ જગદીપ ધનખર છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ પૂર્વ અને પછીના શિપમેન્ટ રૂપિયા એક્સપોર્ટ ક્રેડિટ માટે નિકાસકારો માટે વ્યાજ સબસિડી અવધિ કઈ તારીખ સુધી લંબાવી છે? તો મિત્રો, એ લંબાવવાની તારીખ છે 31 માર્ચ 2021. ભારતીય રિઝર્વ બેંક વિશે આપ સૌ જાણો જ છો, છતાં એક વખત ફરીથી જાણી લઈએ. જેનો મુખ્ય મથક છે મુંબઈ, મહારાષ્ટ્રમાં 1 એપ્રિલ 1935ના દિવસેની સ્થાપના થઈ છે. શશિકાંત દાસા અત્યારેના ગવર્નર છે, જેને ગુજરાતીમાં રાજ્યપાલ કહેવાય છે, ભૂલથી રાજ્યપાલ લખાવી ગયું છે. નાયબ ગવર્નર્સ 4 છે અત્યારે, 4ની જોગવાઈ છે, જેમાં 3 અત્યારે છે અને 1ની નિમણૂક બાકી છે. 3માં બિભુ પ્રસાદ કાનુનગો, મહેશકુમાર જૈન, માઇકલ દેવવ્રત. ભારતમાં સીધા બેંક થાપણો માટે મનીગ્રામ ચૂકવણી સિસ્ટમ સાથે ભાગીદારી કરનાર ખાનગી બેંકનું નામ જણાવો. તો મતલબ એ ખાનગી બેંકનું નામ છે ફેડરલ બેંક. વાત કરીએ છીએ જો ફેડરલ બેંકની, તો એના સ્થાપક છે કલંગર પૌલો હોર્મિસ, ચેરપર્સન છે ગ્રેસ એલિઝાબેથ કોસી, MD અને CEO છે શ્યામ શ્રીનિવાસન. મુખ્ય મથક છે અલુવા, કેરળ. યાદ રાખજો, ફેડરલ બેંકનું મુખ્ય મથક છે અલુવા, કેરળ. જનરલી મોસ્ટ ઓફ જે સારી નેશનલાઇઝ બેંકો છે, બધી જ બેંકોના જે મુખ્ય મથકો છે મુંબઈ છે, દિલ્હી છે, આવી જગ્યાએ રહેતા હોય છે, જ્યારે આ મુખ્ય મથક છે અલુવા, કેરળમાં છે. સ્થાપના થયેલી છે 23 એપ્રિલ 1931ના દિવસે. મનીગ્રામ ચૂકવણી સિસ્ટમ વિશે જો વાત કરીએ છીએ તો એના અધ્યક્ષ અને CEO છે ડબલ્યુ એલેક્ઝાન્ડર હોમ્સ, CFO છે લેરી એન્જલીલી. 1988માં એની સ્થાપના થઈ છે. કેલેન્ડર વર્ષ 2020 માટે ભારતની આર્થિક વૃદ્ધિનો સંયુક્ત રાષ્ટ્રનો અંદાજ શું છે? તો મિત્રો, એ અંદાજ છે 1.2%. યુએન ડિપાર્ટમેન્ટ ઓફ ઇકોનોમિક એન્ડ સોશિયલ અફેર્સ વિશે જો વાત કરીએ છીએ, કારણ કે આ જે છે, આ જે વૃદ્ધિનો અંદાજ લગાવે છે એ કોણ લગાવે છે? તો યુએન ડિપાર્ટમેન્ટ ઓફ ઇકોનોમિક એન્ડ સોશિયલ અફેર્સ લગાવે છે, જે 3.2થી અત્યારે 1.2 લાવ્યા છે. અંડર સેક્રેટરી જનરલ લિયુ ઝેનમિન છે, એના સહાયક સચિવ જનરલ છે ઇલિયટ હેરિસ એન્ડ મારિયા ફ્રાન્સિસ્કા સ્પાટોલિસાનો, હેડક્વાર્ટર છે ન્યુયોર્ક.
વર્ષ 2020 માટે વાઇસ એડમિરલ જીએમ હિરણા નદાની મેમોરિયલ રોલિંગ ટ્રોફીથી સન્માનિત થયેલ વ્યક્તિનું નામ જણાવો. તો મિત્રો, એ વ્યક્તિનું નામ છે અક્ષય કુમાર. પરંતુ એ અક્ષય કુમાર કયા છે? તો લેફ્ટનન્ટ કમાન્ડર અક્ષય કુમાર છે, આપણા એક્ટર અક્ષય કુમાર નથી. યાદ રાખજો, જે વાઇસ એડમિરલ જીએમ હિરનંદનાની મેમોરિયલ રોલિંગ ટ્રોફીથી નવાજવામાં આવેલા છે, જે આપણે એ ફોટામાં જોઈ શકીએ છીએ. એમણે પણ માસ્ક પહેરેલું છે. તો મિત્રો, તમને દરેકને એક વિનંતી રહેશે કે માસ્ક પહેરો અને સોશિયલ ડિસ્ટન્સિંગને જાળવો. ભારતીય નૌકાદળની જો એક ઓફિસર્સ હોય અને નૌકાદળ વિશે આપણે ના જાણીએ એ વસ્તુ યોગ્ય નથી. તો નૌકાદળ વિશે થોડું જાણી લઈએ. તો કમાન્ડર ઇન ચીફ અત્યારે છે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ, એ સૌ કોઈ જાણે છે. નૌકા સ્ટાફ છે, સીએનસીના વડા છે, એટલે કે એડમિરલ કરામબીંગ સિંઘ. નૌસેનાના વાઇસ ચીફ છે વાઇસ એડમિરલ જી અશોક કુમાર. એમનું સૂત્ર છે સામ નૌ વરુણાહ, જળના ભગવાન આપણું શુભ કરે. મતલબ કે જળ ભગવાન જે છે, જળદેવ છે, એ આપણું રક્ષણ કરે, કારણ કે એમને નૌકાદળવા અને જળમાં જ રહેવાનું હોય છે એટલા માટે. વિદેશ પ્રધાન જયશંકરે રશિયા દ્વારા આયોજિત શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની વિદેશ પ્રધાનોની બેઠકમાં ભાગ લીધો હતો. એસસીઓ એટલે કે સ્કોનું મુખ્યમથક ક્યાં આવેલું છે? તો મિત્રો, એનું મુખ્યમથક છે બેઇજિંગમાં. એસસીઓ વિશે થોડું જાણી લઈએ. એસસીઓના 8 સભ્યો છે, રિપબ્લિક ઇન્ડિયા, રિપબ્લિક કઝાકિસ્તાન, પીપલ રિપબ્લિક ઓફ ચાઇના, કિર્ગિઝ રિપબ્લિક, ઇસ્લામિક રિપબ્લિક, પાકિસ્તાન, રશિયન ફેડરેશન, રિપબ્લિક ઓફ તઝાકિસ્તાન અને ઉઝબેકિસ્તાન. ઓકે, જેનું હેડક્વાર્ટર છે ક્યાં? બેઇજિંગ ચીનમાં છે. જેના સેક્રેટરી જનરલ છે વ્લાદિમીર નોરાવ. સ્થાપના થયેલી છે 15 જૂન 2001 દિવસે અને જે સક્રિય થઈ છે 19 સપ્ટેમ્બર 2003. લોકસભાના પૂર્વ સાંસદ છે રાજા રંગપ્પા નાયક, જેમનું તાજેતરમાં નિધન થયું છે. તે કયા રાજકીય પક્ષ સાથે સંકળાયેલા હતા? તો મિત્રો, સૌથી પહેલાં આપણે એ જાણવું જરૂરી છે કે એ જે સાંસદ હતા પણ કયા રાજ્યમાંથી સાંસદ તરીકે ચૂંટાઈ આવતા હતા. તો મિત્રો, એ એક પહેલી વાત છે કે કર્ણાટકમાંથી ચૂંટાઈ આવતા હતા. કર્ણાટકની પાર્ટી છે JDS, જેની સાથે રાજા રંગપ્પા નાયક સંકળાયેલા હતા. જો કર્ણાટકની પાર્ટી હોય તો કર્ણાટકના વિશે થોડું આપણે જાણી લઈએ. કર્ણાટકના રાજ્યપાલ, મુખ્યમંત્રી સૌ કોઈ જાણે છે. તો કર્ણાટકની રાજધાની બેંગલુરુ છે એ પણ જાણીએ છીએ, પરંતુ રાજ્ય ફૂલ કોઈ છે? કમળ છે. રાજ્ય વૃક્ષ કયું છે? ચંદન છે, કારણ કે કર્ણાટકની અંદર ચંદન બહુ જ થાય છે. રાજ્ય પક્ષી ભારતીય રોલર છે અને રાજ્ય પ્રાણી ભારતીય હાથી છે. ઓકે મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયોમાંથી ઘણું બધું જાણવા મળ્યું હશે. જો જાણવા મળ્યું હોય તો તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરો, વિડીયોને લાઇક કરો. હજી સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લો. થેન્ક યુ, આભાર.